દિલ્હી મેટ્રોએ સર્જ્યો છે વર્લ્ડ રેકોર્ડ। ફક્ત 24 મહિનામાં જ મેટ્રો ટ્રેન માટે ત્રીજો તબક્કો તૈયાર કરી સોમવારે વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે। સોમવારે મેટ્રોના આ ત્રીજા તબક્કાનું ટ્રાયલ કરવામાં આવ્યું હતું। આ તબક્કો ફક્ત 24 મહિનામાં તૈયાર થઈ ગયો છે, જે એક વર્લ્ડ રેકોર્ડ છે। ડીએમસીના મેનેજિંગ ડાયરેક્ટર મંગુ સિંહ અને ચેરમેન સુધીર કૃષ્ણે ટ્રાયલ રનને લીલી ઝંડી બતાવી હતી। કેન્દ્રીય સચિવાલયથી મંડી હાઉસ સુધી લગભગ 3 કિલોમીટર લાંબા રૂટ પર આ મેટ્રો ટ્રેન હજુ 3 મહિનામાં ટ્રાયલ રન પર દોડશે। મેટ્રોના તબક્કામાં આ સ્ટ્રેચ કેન્દ્રીય સચિવાલયથી કાશ્મીરી ગેટ લાઇનને જોડવામાં આવ્યો છે। આ લાઇન પહેલા ઓક્ટોબર 2014માં શરૂ કરવામાં આવનાર હતી, પરંતુ હવે 6 મહિના પહેલા જ એટલે કે માર્ચ 2014 સુધીમાં આ લાઇન શરૂ કરવામાં આવશે। 2016 સુધીમાં આ સ્ટ્રેચ પર 70,000 લોકો સફર કરશે એવી સંભાવના છે અને આ તબક્કાની શરૂઆત સાથે જ 70% દિલ્હીમાં મેટ્રો સુવિધા મળી જશે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઇન, અમદાવાદ।